હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ વામજા એજ્યુકેશન. આજે આપણે જોવાના છીએ ધોરણ 8 વિષય ગણિતનું ચેપ્ટર નંબર 10મું છે ઘનાકારોનું પ્રત્યક્ષીકરણ. તેમનું સ્વાધ્યાય નંબર 10.3નો ક્વેશ્ચન નંબર 7 જોશું અને આ ચેપ્ટરનો આ લેક્ચર નંબર 14મો છે. જોઈએ ક્વેશ્ચન નંબર 7. યુલરના સૂત્રનો ઉપયોગ કરી અને અજ્ઞાત સંખ્યા મેળવો. એટલે કે ટૂંકમાં આમાં 3 દાખલાઓ છે. અહીંયા પહેલો દાખલો, આ બીજો દાખલો અને ત્રીજો દાખલો. આમાં અહીંયા f શોધવાનું થશે, જ્યારે બીજામાં આપણે v શોધવાનું થશે અને ત્રીજામાં આપણે e શોધવાનું થશે. e બરાબર શું છે? તો આપણે 3 દાખલાઓ કરશું, પરંતુ પહેલા તો આપણને યુલરનું સૂત્ર આવડવું જોઈએ. તો યુલરનું સૂત્ર આપણે ભણ્યા હતા f વત્તા v માઇનસ e બરાબર 2. આ હતું યુલરનું સૂત્ર. આગળના ક્વેશ્ચનમાં પણ યુલરનું સૂત્ર આપણે જોયું હતું. એમાં આપણે f કેટલા છે તે આકૃતિમાંથી ગણવાના હતા, v કેટલા છે તે ગણવાના હતા, e કેટલા છે તે ગણવાના હતા. પરંતુ જો એક હું તમને સાચી વાત કરું તો ઘણા બધી જગ્યાએ પેપર સેટરો પેપર કાઢતા હોય તો પેપરમાં આકૃતિ મૂકવી અઘરી પડતી હોય, બરોબર. તો એના માટે જ મોટા ભાગે આ ટાઈપના ક્વેશ્ચન પૂછી લેતા હોય કે એફની સંખ્યા આપે, વીની સંખ્યા આપે અને ઈ તમારે શોધવાનો કહે, અથવા તો આ આપે ને એફ શોધવાનો કહે. તો એ ટાઈપના દાખલા આપણે જોશું. એમ નથી કહેતો કે આકૃતિવાળા નો જ પૂછાય, પરંતુ મોટા ભાગે એ ટાઈપનું થતું હોય. મારા જેવો કોઈ 800 પેપર સેટર હોય તો આકૃતિ મૂકવામાં આળસ કરી જાય. એના કરતાં વીની સંખ્યા અને એફની સંખ્યા લખી લઈએ અને ઈની સંખ્યા શોધવાની કહીએ તો પણ ચેક થઈ જાય કે વિદ્યાર્થીઓને યુલરનું સૂત્ર આવડે છે કે નહીં. તો જોવો, પહેલો દાખલો છે. આમાં ઊભી રકમો આપેલી છે. તો પહેલા દાખલામાં f કંઈ આપ્યું નથી, v 6 કીધા છે અને e 12 કીધા છે. તો અહીંયા હું એક કરીને લખીશ કે પહેલા દાખલામાં v 6 કીધા છે, જોઈ શકો છો v 6 છે અને e 12 છે, એટલે કે e બરાબર 12 કીધા છે. તો આ સૂત્રમાં આપણે સંખ્યાઓ મૂકી દઈ. તો પહેલા તો f એમને રહેશે, વધતા v જ્યાં છે એની જગ્યાએ હું 6 મૂકું, ઓછા e જ્યાં છે એની જગ્યાએ 12 મૂકું, બરાબર 2. હવે જોવો જોઈએ શું કરશું. f ભલે રહ્યો આમને એમ. પહેલા તો 6 માંથી 12 જાય તો -6 આવે, એટલે f -6 થઈ જાય. એમ નથી કરવું, ચાલો કાંઈ વાંધો નહીં. તો f બરાબર 2 લખ્યા, f બરાબર 2. 6 ને બરાબરની સામે જવા દો, પ્લસ છે તો માઇનસ થઈ જશે. -12 ને બરાબરની સામે જવા દો તો માઇનસ છે તો પ્લસ થઈ જશે, એટલે કે -6 પ્લસ 12. હવે જોવો જોઈએ, 12 વધતા 2 14. 14 માંથી 6 બાદ કરીએ તો પેલા તો 14 માંથી 4 બાદ કરશું તો 10. હવે 4 બાદ કર્યા હતા તો હજી 2 બાદ કરવા પડે, એટલે કે 8. એટલે f બરાબર આપણને મળશે, f બરાબર મળ્યું 8. તો આ પેલાનો જવાબ આવી ગયો. f બરાબર શું મળ્યું? તો કે 8 મળ્યું. તો અહીંયા મેં લખી નાખ્યો 8. એમના પછી આ બીજો દાખલો, એમાં f5 e9, બીજામાં f5 e9. તો શોધવાનું શું થશે? વધ્યું e, v વધ્યો તો v શોધવાનો. પહેલામાં શું શોધવાનું હતું? તો કે f શોધવાનો હતો. ત્રીજામાં શું શોધવાનું છે? v શોધવાનો છે. જોવો જોઈએ હવે સૂત્રમાં આપણે કિંમતો મૂકીએ. તો અહીંયા f છે ત્યાં આપણે કિંમત મૂકશું એની જગ્યાએ 5, વધતા v એટલે કે v છે નહીં એટલે વધતા v એમને રાખીશ, માઇનસ e એટલે કે માઇનસ e ની કિંમત 9 છે એટલે 9, બરાબર 2. હવે v એમને રાખશું, બરાબર 2 લખશું, v બરાબર 2. 5 બરાબરની સામે જશે, અહીંયા પ્લસ છે તો સામે આવશે તો -5 થશે. 9 બરાબરની સામે જશે તો અહીં પ્લસ છે, સોરી માઇનસ છે તો સામે જશે તો +9 થશે. 9 વત્તા 2 11. 11 માંથી 5 બાદ કરો તો 6 7 8 9 10 11 એટલે કે 6 વધશે, એટલે v બરાબર મળશે 6. તો અહીંયા આપણને v ની કિંમત મળી 6. એમના પછી ત્રીજો દાખલો આપણે લખીએ, f v e બરાબરની નિશાની કરી દઈએ. ત્રીજામાં આપણે જોઈએ એ પહેલા અહીંયા જવાબ છે 6 આવ્યો છે તો તે 6 લખી લેવો જોઈએ. તો અહીંયા મેં લખી લીધો 6. હાલો ત્રીજું, એમાં શું છે? f20 v12, f20 v12 એ શોધવાનો છે. સૂત્રમાં ડાયરેક્ટ કિંમત મૂકીએ. f ની જગ્યાએ લખીશ 20, વધતા છે એટલે વધતા, v આપ્યો છે 12 એટલે 12, માઇનસ e એટલે માઇનસ e એમને, બરાબર 2. હવે જોજો અહીંયા e માઇનસ છે એને પ્લસ કરવો છે તો e ને બરાબરની સામે જવા દઉં તો પ્લસ e થઈ જાય. અહીંયા 2 પ્લસ છે એને આ બાજુ આવવા દઉં તો એ -2 થઈ જાય, એટલે 20 વત્તા 12, આ 2 આ બાજુ આવે તો એ -2.
અને આ ઈ છે એ સામેની બાજુ જાય તો એ માઇનસ છે એટલે પ્લસ થઈ જાય, અને ઈ ને સામેની બાજુ અહીંયા માઇનસ છે અને એના પ્લસ થાય એટલે જ આપણે લઈ ગયા છીએ. હવે 12 માંથી 2 બાદ કરો તો શું થાય? 10 વધે. 20 વત્તા 10 શું થાય? 30 વધે. તો ઈ બરાબર શું મળે? તો ઈ બરાબર મળશે 30. તો આ આવી ગયો આપણો ઈનો જવાબ. તો અહીંયા હું ઈની જગ્યાએ અહીંયા લખી નાખું 30. તો મિત્રો આની સાથે સાથે આપણો આ ક્વેશ્ચન નંબર 7 પૂરો થાય છે. આશા રાખું છું કે આ તમે સમજી ગયા હશો, અને આ ચેપ્ટરની મોસ્ટ આઈએમપી વસ્તુ આ છે. આમાંથી એકાદો ક્વેશ્ચન પૂછાશે અને પૂછાશે બરોબર. VEF કોઈ પણ કિંમત ફેરવી શકે, બાકી આ ટાઈપનો ક્વેશ્ચન પૂછાશે તે 100% છે. ઓકે, જો તમને સમજાણો છે તો વિડીયોને ચોક્કસથી લાઇક કરો, ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો, તથા આ વિડીયોને તમારા મિત્રો પરિવાર દોસ્તો સાથે ચોક્કસથી શેર કરો. અને હા, તમારા મને કોમેન્ટ બોક્સમાં નાઇસ વિડીયો, ગુડ વિડીયો, બેસ્ટ વિડીયો અથવા તો શિવમ સર ઓપી લખીને જણાવવાનું રહેશે, જેથી કરીને મને ખ્યાલ આવે કે તમને આખો વિડીયો વ્યવસ્થિત સમજાઈ ગયો છે. અને તમારા ધોરણના કોર્સ ખરીદવા માટે પ્લે સ્ટોરમાંથી વામજા એજ્યુકેશન એપ્લિકેશન ડાઉનલોડ કરો. ધન્યવાદ.